हेलो फ्रेंड्स, आज आपने स्टार्ट किया लेक्चर नंबर 2 चतुष्कोण। तो के लेक्चर नंबर 1 में आपने चतुष्कोण की बेसिक व्याख्या की है, तो के इन थोड़ा आपने रिवीजन करना है लेक्चर नंबर 1 नु। तो के चार समकेंद्रीय बिंदु P की त्रण बिंदु केवा होवा जोईए, असमरेख अथवा समरेख न हो, एवा चारे चार बिंदु ने क्रम में जोड़वा जी बनती बंद आकृति ने શું કહેવામાં આવે છે चतुष्कोण। इन्हें आपने 10 अंगों જોયા था, विकर्ण की मदद से आपने 2 भाग જોયા था, एक तो बहिर्मुख चतुष्कोण और एक तो अंतर्मुख चतुष्कोण। विकर्ण छेद એટલે બહિર્મુખ કહેવાય, વિકર્ણ ન છેદ એટલે આપણે શું કહીએ છીએ, અંતર્મુખ ચતુષ્કોણ। તો કે આજે આ જે સિલેબસ છે આપણો, તમારો ચેપ્ટર નંબર 8 માં આપણે અંતર્મુખ ચતુષ્કોણ વિશે આપણે અભ્યાસ કરવાનો નથી, આપણે ઓન્લી ફોર ક્યાં ચતુષ્કોણ વિશે અભ્યાસ કરવાનો છે, બહિર્મુખ ચતુષ્કોણ કે જેના વિકર્ણ કેવા થાય છે, છેદ છે। તો હવે આપણે બહિર્મુખ ચતુષ્કોણ ના અલગ અલગ પ્રકાર, હવે આપણે ત્રિકોણ ના પ્રકાર જોયા હતા બાજુ ની મદદ થી અને ખૂણા ની મદદ થી, તો સેમ એવી જ રીતના આપણે હવે ચતુષ્કોણ જે બહિર્મુખ ચતુષ્કોણ છે એના આપણે શું કરવાના છે, અલગ અલગ પ્રકાર ભણવાના છે। તો એની વ્યાખ્યાઓ જે છે, એની વ્યાખ્યાઓ 6 વ્યાખ્યાઓ છે, એ 6 વ્યાખ્યાઓ ઓલરેડી મેં ડાયાગ્રામ બનાવી તમને આપી દીધી છે, અને આ 6 વ્યાખ્યાઓ જે છે એ બુકમાં ક્યાંય આપેલી જ હોય પણ આપણે મેં મારી રીતના ઈઝીલી બનાવી છે, બરાબર। તો આ 6 વ્યાખ્યાઓમાં આપણે સૌપ્રથમ પહેલી જોઈએ સમલંબ ચતુષ્કોણ। તો સમાંતર બાજુ જે ચતુષ્કોણ જે છે, ચતુષ્કોણના આપણા 2 પ્રકાર છે, બહિર્મુખ ચતુષ્કોણ અને અંતર્મુખ ચતુષ્કોણ। તો એમાંનો જે એક બહિર્મુખ ચતુષ્કોણ છે, એ બહિર્મુખ ચતુષ્કોણને આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ કોને કહેવા છે, તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ જે છે, એ સમાંતર બાજુ ચતુષ્કોણમાં જે આપણે જોયું ચતુષ્કોણમાં કેટલી બાજુ હતી, 4 બાજુ અને 4 ખૂણા હતા, તો એમાંની જોડ કેટલી થશે। ધારો કે એક ચતુષ્કોણ આ ટાઈપમાં અહીં દોરું છું, તો આમાંની આ જોડ, આ એક જોડ થઈ ગઈ સામસામેની એક જોડ, અને આ એક સામસામેની એક જોડ, એટલે ટોટલ કેટલી જોડ બનશે, 2 જોડ બનશે। તો કે જે ચતુષ્કોણની બાજુઓની કેટલી જોડ હતી, હંમેશા બાજુઓને આમાં કેટલી જોડ હોય છે, 2 જોડ, જોડ મતલબ કે 2 હશે, 2 જોડ એટલે કે કેટલી બાજુ થઈ ગઈ, 4 બાજુ, 1 જોડ એટલે કે કેટલી બાજુ થઈ ગઈ, 2 બાજુ। તો કે જો સમલંબ ચતુષ્કોણ કોને કહેવામાં આવશે, તો કે જે ચતુષ્કોણમાં બાજુઓની એક જોડ, આપણે 2 જોડની વાત નહીં કરતા, આપણે કોની વાત કરીએ છીએ, ઓન્લી ફોર એક જોડ જો સમાંતર હોય તો એને શું કહેવામાં આવે છે, સમલંબ ચતુષ્કોણ। તો કે સમલંબ ચતુષ્કોણમાં આપણે આકૃતિ દોરીએ તો કેવા પ્રકારની હશે, સમલંબ ચતુષ્કોણ કંઈક આવા પ્રકારની હશે, આને શું કહેવામાં આવે છે, સમલંબ ચતુષ્કોણ। નામ આપી દઉં કે E B C અને D, તો કે જે ચતુષ્કોણમાં સામસામે એટલે કે બાજુ હોય, ચલો જે ચતુષ્કોણમાં બાજુઓની એક જોડ સમાંતર હોય, આમાં કેટલી જોડ હોય છે, 2 જોડ, બાજુઓની કોઈ એક જોડ જો સમાંતર હોય, આ AD સમાંતર શું આપેલું છે તમને, BC આપેલું હોય, અને AD સમાંતર CD આપેલું ન હોય, એટલે કે બાજુઓની કોઈ એક જોડ જો મારી સમાંતર હોય, આવા ચતુષ્કોણને શું કહેવામાં આવે છે, સમલંબ ચતુષ્કોણ। વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યાઓ જે છે ખાસ યાદ રાખજો, તમે જોયો છે આપણે ફર્સ્ટ એક્ઝામ માં પણ અમુક વ્યાખ્યાઓ તમને વ્યાખ્યાયિત કરવાની કીધી છે, અમુક વાર જો કે વર્તુળની ત્રિજ્યા, પછી સમાંતર રેખાઓ કોને કહેવાય, તો એની બધી જે નાની નાની વ્યાખ્યાઓ જે છે તમને એક એક માર્ક્સ માં પૂછી શકે છે। તો આ વ્યાખ્યાઓ જે છે મેં ઓલરેડી એકદમ ફર્સ્ટ ક્લાસ ડાયાગ્રામ દોરી એક પછી એક વ્યાખ્યા તમને ઈઝીલી સમજાવીશ, અને આ વ્યાખ્યાઓ જે છે તમારે ખાસ યાદ રાખવાની છે, કારણ કે વ્યાખ્યાઓ જે છે વ્યાખ્યાની મદદથી જ આપણે થોડા ઘણા જે પ્રમેયો જે છે એક એક માર્ક્સના ક્વેશ્ચન જે છે સોલ્વ કરી શકશે। તો કે સમલંબ ચતુષ્કોણ કોને કહેવાય, તો કે ચતુષ્કોણની બાજુઓની કોઈ એક જોડ જો સમાંતર હશે તો તેવી તેવા ચતુષ્કોણને આપણે શું કહેવામાં આવશે, સમલંબ ચતુષ્કોણ। તમને આકાર જોતા તમને ખબર પડી જશે કે આ જે છે AD અને BC બંને કેવી છે, એકબીજાને સમાંતર, અને ગમે ત્યાં આપણે નામ લખાવી તો ક્યાંય છેદ છે નહીં, કારણ કે વિદ્યાર્થી મિત્રો સમલંબ ચતુષ્કોણ કોને કહેવાય, તો કે જે ચતુષ્કોણની બાજુઓની એક જોડ જો સમાંતર હોય એવા ચતુષ્કોણને આપણે સમલંબ ચતુષ્કોણ કહીએ। હવે આપણે આવીએ પતંગાકાર ચતુષ્કોણ, તો કે પતંગાકાર ચતુષ્કોણ કોને કહેવાય, તો કે જે ચતુષ્કોણની પાસ પાસેની બાજુ કેવી હોય, પાસ પાસેની બાજુઓ જો ખાલી સમાન હોય, સપોઝ આ D જે છે D શિરોબિંદુની પાસ પાસેની બાજુ આપ તો પહેલા એક AD અને CD આ
बाजू એટલે કે જો પાસ પાસેની બાજુઓ સમાન હોય તો એને શું કહેવામાં આવે છે પતંગાકાર ચતુષ્કોણ એનો આપણે આકૃતિ દોરીએ તો કે આ બાજુ કેવી છે આ બાજુને સમાન આ બાજુ કેવી છે આ બાજુને સમાન તો બીજો આને નામ આપી દઉં છું P Q R S તો જો P Q બરાબર શું છે P S અને R Q બરાબર શું થઈ ગયા R S તો જે ચતુષ્કોણની પાસ પાસેની બાજુઓ સમાન હોય છે તેને આપણે શું કહેવામાં આવે છે પતંગાકાર ચતુષ્કોણ વિદ્યાર્થી મિત્રો આ જે વ્યાખ્યા છે એ તો એકદમ બીજી છે આમાં કોઈ છે નહીં બાજુ એક જોડ સમાંતર હોય તો સમગ્ર ચતુષ્કોણ પાસ પાસેની બાજુઓ સમાન હોય તો એને શું કહેવામાં આવે છે પતંગાકાર ચતુષ્કોણ પાસ પાસેની બાજુઓ કેવી હોવી જોઈએ સમાન હોય તો તેને આપણે પતંગાકાર ચતુષ્કોણ કહીએ છીએ હવે આપણે આગળ વધીએ તો કે થર્ડ નંબરનું જે ચતુષ્કોણ સમાંતર બાજુઓ ચતુષ્કોણ વિદ્યાર્થી મિત્રો આ જે ચતુષ્કોણ જે છે એની વિશે જ આપણે આ ચેપ્ટરમાં અભ્યાસ કરવાનો છે તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ કોને કહેવાય તો કે જે ચતુષ્કોણની બાજુઓની બંને જોડો એકબીજાને કેવી હોય સમાંતર હોય અહીંયા આપણે શું હતું કોઈ એક જ જોડ સમાંતર હશે અને અહીંયા કેવી હશે બંને જોડ એટલે કે ચારે ચાર બાજુ બે બાજુ આને સમાંતર હશે અને આ બંને બાજુ એકબીજાને સમાંતર હશે તો એવા ચતુષ્કોણને આપણે શું કહેવામાં આવે છે સમાંતર બાજુ ચતુષ્કોણ એની આપણે ડાયાગ્રામ જોઈએ તો જો આને નામ આપી દઉં છું A B C અને D તો કે જો સમાંતર બાજુ ચતુષ્કોણની બાજુઓની બંને જોડ આ AD અને BC એ સામસામેની બાજુ થઈ ગઈ AB અને CD પણ કેવી થઈ ગઈ સામસામેની બાજુ તો કે બાજુઓની બંને જોડો એકબીજાને સમાંતર હોય તો AD સમાંતર કોને થશે BC ને અને આ જો AB અને CD કેવી છે સમાંતર છે આને હું અનંત સુધી લંબાવીશ આને પણ હું અનંત સુધી લંબાવીશ તો ક્યાંય છેદ છે નહીં સેમ ટુ સેમ આ બાજુ છે આમ લંબાવીશ અથવા આને આપણે આમ લંબાવીશ તો પણ ક્યાંય છેદ છે નહીં તો જે ચતુષ્કોણની બાજુઓની બંને જોડે એકબીજાને સમાંતર હોય તો તેવા ચતુષ્કોણને આપણે શું કહેવામાં આવે છે સમાંતર બાજુ ચતુષ્કોણ હવે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે સમાંતર બાજુ ચતુષ્કોણના જ આપણે કેટલા પ્રકાર પાડ્યા છે બાકીના ત્રણ પ્રકાર છે ખરેખર બહેન ચતુષ્કોણના જ પ્રકાર પણ બે વ્યાખ્યાને એવી રીતના સ્ટેપ વાઇઝ કે તમને સમજાવીશ તેથી કરી તમને વધારે યાદ રહે તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ તો કે બંને જોડ કેવી હશે એકબીજાને સમાંતર હશે તો સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવામાં આવશે તો જે સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ એક ખૂણો જો ખાલી કાટખૂણો બની જાય તો એને શું કહેવામાં આવશે લંબચોરસ ફરી વખત હવે વ્યાખ્યામાં કોનો યુઝ થશે અહીંયા પેલો પડ સમજો જે ચતુષ્કોણ ચતુષ્કોણ હવેની વ્યાખ્યામાં શું યુઝ થશે સમાંતર બાજુ ચતુષ્કોણ ચાલો એટલે જ મેં જો આ રીતના સ્ટેપ પાડી અને પછી મેં આ રીતની વ્યાખ્યા બનાવેલી છે તો કે લંબચોરસ કોને કહેવામાં આવશે તો કે જે સમાંતર બાજુ ચતુષ્કોણનો એક ખૂણો કાટખૂણો હશે એને આપણે શું કહેવામાં આવશે લંબચોરસ તો કે એક ખૂણો કાટખૂણો થશે એનું મીનિંગ શું થશે જો આને સપોઝ હું આપણે એક્ઝેક્ટલી રીતના છે આ રીતના છે તો આ બાજુને જો આપણે આમ લઈ જશે તો ઓટોમેટિક આ જે બાજુ છે એ પણ આમ થશે જો જે કંઈ મારી પાસે બાજુ અત્યારે આ રીતની છે ઓકે હવે હું બાજુને ચેન્જ કરું છું 90 અંશનો ખૂણો બનાવો છે તો આને હું આમ પરિણામ લઈ જઈશ તો મારી આ જે બાજુ છે એ પણ કેવી જશે આ પરિણામ થશે તો જ આમ પરિણામ જો સમાંતર થશે નહીં થાય ડન એટલા માટે આજે ખૂણો જે છે એને મારે કેટલાના બનાવવાનો છે 90 અંશ કોઈ પણ ખૂણો એવું જરૂરી નથી કે એ બી સી કોઈ પણ ખૂણો તમે લઈ શકો તો જો એક ખૂણો મારો કેવો હશે કાટખૂણો હશે તો એવા સમાંતર બાજુ ચતુષ્કોણને આપણે શું કહેવામાં આવશે લંબચોરસ તો કે લંબચોરસનો આકાર તો હવે તમને ખ્યાલ જ છે આને શું કહેવામાં આવશે લંબચોરસ એને આપણે નામ આપી દઈએ છીએ ક્યુ આર એસ કે જે સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ એક ખૂણો જો ખાલી 90 અંશ જો કે આ ખાલી 90 અંશ છે આ પરિણામ તો બાકીના બધા પણ કેવા થઈ જશે 90 ના જ થશે
યાદ રાખજો બાકીના બધા જ પણ કેવા થઈ જશે 90 ના થઈ જશે યાદ રાખજો બરોબર લંબચોરસના બધા સમાન કેટલા હોય એમ છે 90 અંશ છે આપણે તો કે એક ખૂણો જો 90 અંશ થશે તો આવા સમાંતર બાજુ ચતુષ્કોણને શું કહેવામાં આવશે લંબચોરસ કહેવામાં આવશે હવે આપણે આગળ વધીએ તો કે એક ખૂણો 90 નો તો ખરા પણ જો બધી બાજુ સમાન થાય તો એવા સમાંતર બાજુ ચતુષ્કોણને આપણે શું કહેવામાં આવશે ચોરસ ફરી વખત વ્યાખ્યા કરું છું જે સમાંતર બાજુ ચતુષ્કોણનો એક ખૂણો 90 અંશ અને બાકી બધી જ બાજુઓ કેવી થઈ જશે સમાન થશે તો એવા જ સમાંતર બાજુ ચતુષ્કોણને આપણે શું કહેવામાં આવશે ચોરસ હવે જો તમને ચોરસની આકૃતિ તો ખ્યાલ છે ચોરસની ચારે ચાર બાજુઓ કેવી હોય છે સમાન હોય છે એના માટે આપણે એ બી સી બી અને ચારે ચાર ખૂણાઓ વિદ્યાર્થી મિત્રો કેવા હોય છે 90 અંશના જ થશે બધી બાજુઓ સમાન હોય તો તે સમાંતર બાજુ ચતુષ્કોણને શું કહેવામાં આવશે ચોરસ કહેવામાં આવશે વિદ્યાર્થી મિત્રો હવે આપણે આગળ જઈએ સમબાજુ ચતુષ્કોણ વ્યાખ્યા વિદ્યાર્થી મિત્રો વાંચજો પ્રેક્ટિસ કરજો લખજો તો જ યાદ રહેશે બરાબર હવે આપણે જઈએ સમાંતર સમબાજુ ચતુષ્કોણ તો એમાં પણ કોને યુઝ થશે સમાંતર પણ યુઝ થશે તો કે જે ચતુષ્કોણ જે સમાંતર બાજુ ચતુષ્કોણની બધી બાજુઓ સમાન હોય સમાંતર તો આપણે ઓલરેડી અહીં કહી દીધેલ છે સમાંતર બાજુ ચતુષ્કોણ કોને કહેવાય તો કે બંને જોડે એકબીજાને સમાંતર હશે સમાંતર તો કરી એટલે જે સમાંતર બાજુ ચતુષ્કોણની બધી બાજુઓ જો સમાન હશે તો એને શું કહેવામાં આવશે સમબાજુ ચતુષ્કોણ એની આપણે આકૃતિ દોરીએ એટલે તમને તમે જોઈ શકો લાગે છે થોડોક ચોરસ પણ ચોરસની આ બધી બાજુઓ તો કેવી થશે સમાંતર થશે પણ આમાં એક કન્ડિશન શું છે 90 અંશનો ખૂણો પણ આમાં આ કઈ 90 અંશનો ખૂણો ક્યાંય બનશે નહીં આને એક નામ આપી દઈએ આપણે PQRS ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો તો કે જે સમાંતર બાજુ ચતુષ્કોણની બધી બાજુઓ સમાન હોય જો આ બાજુ બરાબર આ બાજુ બરાબર આ બાજુ બરાબર આ બધી બાજુઓ સમાન હશે તો તેને શું કહેવામાં આવશે સમબાજુ ચતુષ્કોણ વિદ્યાર્થી મિત્રો ફરી વખત આપણે આખે આખી વ્યાખ્યાઓ જે 6 વ્યાખ્યાઓ જે છે વ્યવસ્થિત સ્ટેપ બાય સ્ટેપ મેં ઓલરેડી લખેલી છે તમારે આ રીતના લખવાની છે તમને કહી દઉં કઈ રીતના લખવાની છે બુકનું જે પેજ છે એને આપણે ટ્રાન્સફર કરી નાખશો એટલે તમારે જો એકદમ પરફેક્ટ તમે આ રીતના લખી શકશો ચલો ફરી વખત વ્યાખ્યા જોઈ લઈએ પહેલું ચતુષ્કોણ તો પેલો આવશે સમલંબ ચતુષ્કોણ કોને કહેવાય તો કે જે ચતુષ્કોણની એક બાજુને ખાલી એક જોડ સમાંતર હોય એને સમલંબ ચતુષ્કોણ કહેવામાં આવશે પતંગ આકારમાં શું હતું પાસ પાસેની બાજુઓ સમાન હોય તો કે પતંગ આકાર ચતુષ્કોણ કહેવામાં આવે સમાંતર બાજુ ચતુષ્કોણમાં શું હતું તો કે જે ચતુષ્કોણની બાજુઓની બંને જોડ એકબીજાને કેવી હોવી જોઈએ સમાંતર હોવી જોઈએ આ સમ આ બાજુને સમાંતર આ બાજુ આને સમાંતર આ તો કે જે લંબચોરસ લંબચોરસની શું હોય છે સામસામેની બાજુઓ કેવી હોય છે સમાન હોય છે આની બાજુઓ આને સમાન હશે આની બાજુઓ આ સમાન હશે અને ચોરસમાં શું હશે બધી બાજુઓ સમાન અને ખૂણો કેવો હશે 90 અંશ તો કે જે સમાંતર બાજુ ચતુષ્કોણને એક ખૂણો 90 અંશનો હોય અને બધી બાજુઓ સમાન હોય તો એવા ચતુષ્કોણને શું કહેવામાં આવશે ચોરસ કહેવામાં આવશે અને જે સમાંતર બાજુ ચતુષ્કોણની બધી બાજુઓ સમાન હોય જે સમાંતર બાજુ ચતુષ્કોણની બધી બાજુઓ જો સમાન હશે તો એને શું કહેવામાં આવશે સમાંતર બાજુ ચતુષ્કોણ વિદ્યાર્થી મિત્રો આ વ્યાખ્યાઓ છે બુકમાં વ્યવસ્થિત આ રીતના ડાયાગ્રામ દોરી તમારે લખવાની છે જેથી કરીને તમને ઈઝીલી યાદ રહી જશે અને વ્યવસ્થિત લખી નાખજો અને આકૃતિ નામ નિર્દેશન સહિત તમારે લખવાનું છે
चलो विद्यार्थी હવે એક આપણે નાનકડો ટોપિક ભણીએ કે જે ચેપ્ટર નંબર 1 માં આપણે જોઈ ગયા કે ભાઈ પૂર્ણાંક સંખ્યા છે પ્રાકૃતિક સંખ્યા વાસ્તવિક સંખ્યા છે કે અસંમેય સંખ્યા પૂર્ણાંક સંખ્યા છે એવા નાના નાના જે પોઈન્ટ હતા ઈ આપણે જોઈ ગયા અને ઈ આપણે એક એક માર્ક્સના ક્વેશ્ચનમાં પૂછાય તો એવા જ જે ટોપિક છે ઈ આપણે આ 6 વ્યાખ્યામાં જોવાના છે તમને બુકમાં પેજ નંબર 124 ઉપર આપેલું છે 124 ઉપર આવા બ્લેક રાઉન્ડ કરી તમને 4 થી 5 પોઈન્ટ આવેલા આપેલા છે ઈ પોઈન્ટ હવે આપણે જોઈએ તો કે જો સમલંબ ચતુષ્કોણને પતંગાકાર ચતુષ્કોણ કહેવાય તો બેનો કહેવાય શું કામ કેમ કે સમલંબ ચતુષ્કોણમાં એક જ જોડ કેવી હોવી જોઈએ સમાંતર હોવી જોઈએ અને પતંગાકાર ચતુષ્કોણમાં જો હોય એક પણ જોડ સમાંતર નથી એટલે કે સમલંબ ચતુષ્કોણને આપણે પતંગાકાર ચતુષ્કોણ કહેવાય નહીં खाली मात्र एक સમાંતર બાજુ ચતુષ્કોણમાં તો બંને જોડે એકબીજાને સમાંતર હોવી જોઈએ કેમ કે સમલંબ ચતુષ્કોણ જે છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ નથી હવે આપણે નીચે આવીએ તો જો ચોરસને જે છે એ લંબચોરસ કહેવાય એટલે લંબચોરસમાં સામસામેની બાજુ સમાંતર સમાંતરને પાછી કેવી હોય સમાન હોય છે તો કે ચોરસનો એકમ કાટખૂણો હોય એની બધા જ ખૂણા કેવા છે અને કાટખૂણા હશે અને એની ચારે ચાર બાજુઓ કેવી હશે સમાન છે કે ચોરસ જે છે એ લંબચોરસ પણ કેવા છે અને સુરત ચોરસની શું આપણે કેવા છે સમબાજુ ચતુષ્કોણ પણ કેવા છે કારણ કે ચોરસની શું છે જો આ આ બાજુ જે છે એ બીજા કેવી છે કે સમાંતર થઈ ગઈ સેમ ટુ સેમ આ પણ કેવી થઈ ગઈ સમાંતર થઈ ગઈ તો આપણે સમબાજુ ચતુષ્કોણમાં એ જ કહીએ છીએ તો કે જે સમાંતર બાજુ ચતુષ્કોણની બધી જ બાજુઓ કેવી હોય સમાન હોય કે ઓલરેડી જો આ પણ બાજુ બરાબર આ બાજુ બરાબર સમાન છે ચારે ચાર બાજુઓની કેવી છે સમાન છે ચોરસને આપણે લંબચોરસ પણ કહેવાય છે અને ચોરસને આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ પણ કહેવાય છે પરંતુ લંબચોરસને આપણે ચોરસ કહેવાય છે તો કે નહીં કહેવાય કારણ કે લંબચોરસની સામસામેની બાજુ સમાન હોય પણ એક બાજુ કેવી હશે આ બાજુ કરતા મોટી હશે પણ આમાં તો કેવી હોય છે બધી જ બાજુઓ સમાન ભલે 90 અંશના ખૂણા કોમન થાય છે પણ બાજુઓ જે છે એ કોમન થતી નથી એટલે લંબચોરસ જે છે એ કેવું છે ચોરસ નથી એવી જ રીતના આપણે સમાંતર બાજુ ચતુષ્કોણને આપણે ચોરસ બનાવીએ તો કે જો સમાંતર બાજુ ચતુષ્કોણ શું ચોરસ છે તો કે નથી કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં ભલે બાજુઓ સમાન રહે પણ ચોરસ શું કહે છે ખૂણો 90 નો અને બાજુ સમાન આમાં બાજુ સમાન છે પણ ખૂણો 90 નો નથી એટલે વિદ્યાર્થી મિત્રો આ જે નાના નાના પોઈન્ટ જે છે આ છે આ છે અથવા આ છે આ છે એવા બધા પોઈન્ટ તમારે ખાસ યાદ કરી લેવા કારણ કે એક એક માર્ક્સના ક્વેશ્ચનમાં તમને પૂછાઈ શકે આ ખાસ યાદ રાખજો ચોરસ જે છે લંબચોરસ અને સમબાજુ ચતુષ્કોણ કહેવાય છે લંબચોરસને ચોરસ ન કહેવાય સમબાજુ ચતુષ્કોણને પણ ચોરસ ન કહેવાય પતંગાકાર ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ ન કહેવાય અને સમલંબ ચતુષ્કોણને પતંગાકાર ચતુષ્કોણ પણ ન કહેવાય ઓકે વિદ્યાર્થી મિત્રો તો જે રીતે આકૃતિ દોરી છે એ રીતે તમે દોરી નાખજો જેથી તમને ખ્યાલ આવે ઓકે ચલો